હવે તો ટીકુનો વાવારો હતો એટલે ટીકુએ અક્કલ વાપરી બુદ્ધિ વાપરી તે પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ એણે શું કર્યું કે એના હાથીના પર થઈને એના કાનના પાછળ સંતાઈ ગઈ ચંદુની ચામડી તો એટલી જાડી કે એને ખબર જ ન પડી ચંદુએ આંખ ખોલી અને ટીકુને તો ખૂબ શોધી ઝાડ ઉપર જોયું નીચે જોયું દાળીઓમાં જોયું પાંદડામાં જોયું આંખો ઝીણી કરીને બધે ફરી વળ્યો ટીકુડી તો દેખાતી જ નહીં હું તો હાર્યો તું જીતી ટીકુ બહાર બહાર આવ હવે તમે આવી હું જીતી ગઈ એમ કને ટીકુ બહેન તો નીચે ઉતરે છે હું જીતી ગઈ આ રહી હું તારા કાનની પાછળ તને તો ખબર પણ નથી કે હું તારા કાનની પાછળ સંતાઈ છું એક વાર તું જીતી અને એક વાર હું જીત્યો ટીકુડી એક વાર હું હારી અને એક વાર તું હાર્યું ચંદુડા પછી એ તો કહે છે એ તો ઠીક હવે એ તો બધું બરાબર પણ ઝાડ ઝાડ જો આપણે રમ્યા હોત ને તો હું જીતી જાત જે સૌથી મોટું ઝાડ પાડી આપે તે જીતી એમ કરીને તો હસવા લાગ્યા હવે કીડી બેન પણ કહે છે કે એમ તો હું દર આપણે દર દર રમ્યા હોત તો હું જીતી જાત કે હું દરમાં જલ્દી ઝડપથી જઈ શકું અને નાનામાં નાના દરમાં ઝડપથી હું ઘૂસી શકું એટલે જ જીતે આ સાંભળીને ચંદુ હસી પડ્યો તેની સૂંડમાંથી તો પવન છૂટ્યો આજુબાજુની જમીન હતી તે સ્વચ્છ થઈ ગઈ ને ટીકુ બેન તે પણ ઉડ્યા